હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે ગુજરાતી ટ્રેડિશનલ રેસિપી હાંડવો કેવી રીતે બનાવવો એ જોઈશું. હાંડવો નાના મોટા દરેકને ખૂબ જ પસંદ હોય છે. આ હાંડવાને આજે આપણે દાળ ચોખાનું પરફેક્ટ માપ લઈને દાળ ચોખા પલાળીને બનાવીશું અને પેનમાં બનાવીશું, જેથી જો તમારી પાસે હાંડવો બનાવવાનું સ્પેશિયલ કુકર ના હોય તો પણ તમે એને સરળતાથી બનાવી શકો. આ હાંડવાને તમે ચાહો તો ચા સાથે કે કેચઅપ સાથે ખાઈ શકો છો. ખાવામાં એ ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે દાળ ચોખા પલાળી લઈશું. તો એક વાસણમાં આપણે 1 કપ જેટલા ચોખા ઉમેરીશું. જે નોર્મલ મસૂરી ચોખા આવે છે મેં એ લીધા છે. તમે ચાહો તો આની જગ્યાએ કણકી ચોખા એટલે કે બ્રોકન રાઈસનો પણ યુઝ કરી શકો છો. અડધો કપ જેટલી આપણે એમાં તુવરની દાળ ઉમેરીશું. તુવરની દાળ તમે ચાહો તો આમાં સ્કીપ કરી શકો છો, પણ એનાથી હાંડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો એકવાર તુવરની દાળ ઉમેરીને ચોક્કસ તમે એને બનાવજો. અડધો કપ જેટલી આપણે એમાં ચણાની દાળ ઉમેરીશું અને અડધો કપ જેટલી જ એમાં આપણે અડદની દાળ ઉમેરીશું. અહીંયા જે ચણાની દાળ અને અડદની દાળ આપણે લીધી છે એ બંને પાવડરવાળી છે અને જે તુવરની દાળ લીધી છે એ તેલવાળી છે. તો અહીંયા હું સહેજ હુંફાળું ગરમ પાણી લઈને મસળીને એને ધોઈ લઈશ, જેથી એનું બધું જ તેલ કે પાવડર જે કંઈ પણ હોય એ નીકળી જાય અને દાળ ચોખા આપણા એકદમ સરસ સાફ થઈ જાય. તો તમે અહીંયા જોઈ જ શકો છો કે પાણી એનું કેટલું ગંદુ નીકળ્યું છે. તો હજી પણ હું આ જ રીતે પાણી બદલીને 4 થી 5 વખત એને જ્યાં સુધી પાણી ક્લીન ના નીકળે ત્યાં સુધી ધોઈ લઈશ. તો દાળ ચોખાને મેં પાણી બદલીને 4 થી 5 વખત ધોઈ લીધા છે. હવે આપણે એની અંદર સાફ પીવાનું પાણી ઉમેરીશું અને 6 થી 7 કલાક માટે એને પલળવા દઈશું, જેથી બધું જ એકદમ સરસ ફૂલી જાય. છ કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે દાળ ચોખા બંને આપણા એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે. જો તમે ચણાની દાળ અને ચોખાને તોડીને જોશો તો આરામથી એ 2 ભાગમાં તૂટી જશે. તો હવે એનું બધું જ પાણી આપણે નિતારી લઈએ. તો દાળ ચોખાનું બધું પાણી મેં નિતારી લીધું છે અને અહીંયા મેં એક મોટો મિક્સર જાર લીધો છે. એમાં આપણે થોડા દાળ ચોખા એડ કરીએ અને દહીં ઉમેરીને એને પીસી લઈશું. એક જ વખતમાં બધું નહીં પીસાય એટલે આપણે એને વારાફરતી 2 બેચમાં પીસીશું. તો હવે એની અંદર આપણે મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. અહીંયા મેં 1/3 કપ જેટલું મીડિયમ ખાટું દહીં લીધું છે. એમાંથી અત્યારે અડધું જ એડ કરીશું અને 2-3 ટેબલસ્પૂન પાણી ઉમેરીને એને આપણે પીસી લઈએ. તો અહીંયા મેં એક મોટો બાઉલ લઈ લીધો છે. એની અંદર આપણે પીસેલું બધું જ મિશ્રણ કાઢી લઈએ. આ મિશ્રણને આપણે એકદમ પેસ્ટ થઈ જાય એ રીતનું પણ નહીં અને એકદમ ગગરું પણ નહીં, એ રીતનું જે બારીક રવો આવે છે એ રીતનું ટેક્સચર આવે તેટલું પીસવાનું છે. તો હું અહીંયા તમને બતાવી દઉં છું કે એનું ટેક્સચર આ રીતનું બસ હલકું ગગરું હોવું જોઈએ. તો જે બાકી વધેલા દાળ ચોખા છે એને પણ આપણે સેમ મિક્સર જારમાં એડ કરી દઈએ અને બાકી વધેલું દહીં ઉમેરીને થોડું પાણી ઉમેરીને એને પણ આપણે પીસી લઈશું. પાણી આમાં બિલકુલ પણ વધારે ના ઉમેરવું, કારણ કે પછીથી જ્યારે આથો આવી જશે એ પછી પણ આપણું ખીરું થોડું પતલું થશે. તો બાકી વધેલું દહીં અહીંયા મેં બધું જ એડ કરી દઉં છું અને 2 થી 3 ટેબલસ્પૂન પાણી ઉમેરીને સેમ એ જ રીતે આપણે એને પીસી લેવાનું છે. તો પીસ્યા પછી આપણે એને પણ સેમ બાઉલની અંદર કાઢી લઈએ. બાકીનું બધું જ મેં પીસીને બાઉલમાં કાઢી લીધું છે. હવે એક વખત આપણે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. અને જો તમારે હાંડવા ઢોકળાનો લોટ ઘરે બનાવવો હોય તો એની પણ રેસીપી મેં પહેલાં ચેનલ પર શેર કરેલી છે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની પણ હું લિંક આપી દઈશ. તો હવે એના ઉપર એક પ્લેટ ઢાંકી દઈશું અને આપણે એના ઉપર કોઈ જૂનું કપડું કે દુપટ્ટો બાંધી લઈશું, જેથી એનો જે આથો છે એ જલ્દી આવી જાય. ઉનાળાની ગરમીમાં તો આથો આવવામાં વાર નહીં લાગે, પણ શિયાળામાં 12-15 કલાક આરામથી લાગી જાય છે. જો તમે વિદેશમાં રહેતા હોય તો એના ઉપર ગરમ ઢાબળો ઉઢાડી દેવો અને 24 કલાક એને રહેવા દેવો, તો આથો સરસ આવી જશે. તેમ છતાં પણ ના આવે તો અમુક કલાક તમે વધારે પણ રાખી શકો છો. તો હવે આને હું ગરમ જગ્યા ઉપર જ્યાં એને પંખાની હવા ના લાગે તે જગ્યા ઉપર મૂકી દઈશ. તો અહીંયા મેં પૂરા 8 થી 9 કલાક એને ગરમ જગ્યા પર મૂક્યું હતું. તમે ચાહો તો લોટના ડબ્બામાં પણ આખું તપેલું ઉઠાવીને મૂકી શકો છો, એનાથી પણ આથો જલ્દી આવી જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે એમાં એકદમ સરસ આ રીતની જાળી આવી ગઈ છે. આ રીતે લોટમાં જાળી પડી જાય મતલબ કે લોટ આપણો સરસ ફર્મેન્ટ થઈ ગયો છે. થોડો તમારે એને ચાખી પણ લેવો, સ્વાદમાં થોડો ખાટો પણ લાગવો જોઈએ. તો હવે બરાબર એને આપણે મિક્સ કરી લઈએ અને એમાં બાકીની વસ્તુ ઉમેરી દઈશું. તો અડધો કપ જેટલી આપણે એમાં છીણેલી ગાજર ઉમેરીશું. ગ્રામમાં માપશો તો લગભગ 40 ગ્રામ જેટલી આ છીણેલી ગાજર છે. 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી આપણે એમાં છીણેલી દૂધી ઉમેરીશું. ગ્રામમાં માપશો તો લગભગ 80 ગ્રામ જેટલી છીણેલી દૂધી છે. બધી વસ્તુ માપવા માટે મેં 200 mlના મેઝરિંગ કપ્સનો યુઝ કર્યો છે. 1/4 કપ મેં લીલા ધાણા ઉમેર્યા છે. 2 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં ગોળ ઉમેરીશું. ગોળ ઉમેરવાથી હાંડવાનું જે ખટાશ છે એ બેલેન્સ થઈ જાય છે. સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું ઓછું લાગે તો તમે ચાખીને પછીથી પણ એડ કરી શકો છો. 1.5 ટેબલસ્પૂન એટલે કે 1.5 ટેબલસ્પૂન જેટલી
આદુ લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ટેબલસ્પૂન આપણે એમાં સફેદ તલ ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું. અને હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. પણ પહેલાં જે ગોળ છે એને હું સ્પેચ્યુલાથી દબાવીને ઓગાળી લઈશ. અહીંયા મેં દેશી જ ગોળ લીધો છે તો સરસ એ મિક્સ થઈ જશે. તો બધી જ વસ્તુને આપણે હવે બરાબર મિક્સ કરી લઈએ. અને પાણી ઉમેરવાની મને આની અંદર બિલકુલ પણ જરૂર નથી લાગી રહી, કારણ કે જે દૂધી છે એનું પણ થોડું પાણી છૂટશે. તમે ચાહો તો આમાં જો તમને સિંગદાણા પસંદ હોય તો એ પણ સહેજ શેકીને કે પછી કાચા સિંગદાણા પણ એડ કરી શકો છો. તો બધું બરાબર મિક્સ થઈ ગયા પછી થોડું તમારે એને ચાખી લેવાનું છે. જો મીઠું મરચું ગોળ કંઈ ઓછું હોય તો તમે એડ કરી શકો છો. તો અહીંયા મેં એને ચાખ્યું છે, બધું જ પરફેક્ટ છે. અને આની જે કન્સિસ્ટન્સી છે એ મીડિયમ થીક હોવી જોઈએ આ રીતની. હવે આની અંદર આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલો જે બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા આવે છે એ ઉમેરીશું. અને એના ઉપર 1 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને આપણે લોટની અંદર સરસ એને મિક્સ કરી લઈએ. હવે મેં ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી સફેદ તલ અને 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. તલ અને રાઈ સહેજ ફૂટવા લાગે એટલે 4-5 મીઠા લીમડાના પાન ઉમેરીને આખા વઘારને આ રીતે પેનમાં હેન્ડલ પકડીને ફેલાવી લઈશું. હવે આપણે એની અંદર જે હાંડવા ઢોકળાનું ખીરું બનાવ્યું હતું એને 3 થી 4 લીડલ ભરીને એડ કરવાનું છે. તમારે તમારી પેન જે હોય એના સાઇઝના હિસાબથી ખીરું એડ કરવાનું છે. અહીંયા મેં મીડિયમ સાઇઝનું પેન લીધું છે તો અહીંયા હું 4 લીડર બેટર એડ કરું છું. તો બેટરને આપણે પેનની અંદર થોડું હળવા હાથે ફેલાવી લેવાનું છે આ રીતે. અને હવે આપણે એના ઉપર પ્લેટ ઢાંકીને ધીમા તાપે 3 થી 4 મિનિટ એને કૂક થવા દઈશું. 3-4 મિનિટ પછી આપણે કપડાની મદદથી પ્લેટને હટાવી લઈશું અને ગેસ બંધ કરીને હાંડવાને આપણે એક પ્લેટમાં ઉઠાવીને ઊંધો કરી લઈશું. જો તમે ગેસ નહીં બંધ કરો તો હાથ તમારો નીચેથી દાજી જશે. તો ગેસ બંધ કરવાનું બિલકુલ પણ ના ભૂલવું. હવે સેમ પેન આપણે ગેસ ઉપર મૂકીને એમાં 1/2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું અને જે ગેસ બંધ હતો એને આપણે ફરીથી ચાલુ કરી દઈએ. હવે જે હાંડવો છે એને આપણે જે બાજુથી ના શેકાયો હોય એ ભાગ નીચે રાખીને પ્લેટ ઢાંકીને 5 થી 6 મિનિટ ધીમા તાપે કૂક થવા દઈએ. 5 મિનિટ પછી આપણે ફરીથી ગેસ બંધ કરીને હાંડવાને પ્લેટમાં લઈ લઈશું. અને ગેસ ચાલુ કરીને ફરીથી આપણે ઊંધી બાજુથી 1-2 મિનિટ એને શેકાવા દઈશું ધીમી તાપે. તો 2 મિનિટ થઈ ગયા પછી પ્લેટ ખોલીને હાંડવાને આપણે ફરીથી બીજી બાજુ ફેરવી દઈએ. દર 2-2 મિનિટ પછી તમારે એની સાઈડ ચેન્જ કરીને એને કૂક કરવાનો છે, કારણ કે સાઇઝમાં એ થોડો જાડો છે તો અંદરથી કાચો ના રહેવો જોઈએ. તો ફરીથી એક વખત આપણે એને ફેરવીને શેકી લઈએ 2 મિનિટ. એ પછી આપણે એને શેકાઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી લઈશું. ટોટલ આ હાંડવાને શેકાવવામાં ધીમા તાપે 13-14 મિનિટનો સમય લાગી જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ હાંડવાને મેં કેચઅપ સાથે સર્વ કર્યું છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.